મીઠાઈ તો આપણે ઘણી બધી ખાધી હશે, પણ આજે જે હું મીઠાઈ બનાવી રહી છું ને એ પૌષ્ટિકતાથી ભરપૂર છે. સાથે એકદમ દાણેદાર છે, માવેદાર છે અને એટલી પૌષ્ટિક છે ને કે જે પહેલવાનોની પહેલી પસંદ છે. અને તમે એક ટુકડો ખાઓ ને તો શરીરમાં શક્તિ અને સ્ફૂર્તિ આવી જાય છે. સાથે ઘરમાં નાના બાળકથી લઈને વડીલ વર્ગ આરામથી ખાઈ શકે છે. તો હવે દિવાળી આવી રહી છે અને બજારમાં માવાની મીઠાઈમાં ઘણી ભેળસેળ થતી હોય છે. તો તમે આ મીઠાઈ ઘરે જ બનાવો ને તો ખૂબ જ શુદ્ધ રીતના તૈયાર થાય છે. સાથે સસ્તી પણ પડે છે. તો ચાલો આજે આપણે બનાવી રહ્યા છીએ ડોડા બરફી, જે પંજાબ હરિયાણામાં વધારે ખવાતી હોય છે. તો આ ડોડા બરફી છે એ ઘઉંના દલિયામાંથી બને છે. ઘઉંને અંકુરિત કરી એને સૂકવીને એમાંથી દલિયા બનાવીને આ મીઠાઈ બનાવવામાં આવે છે. પણ જો તમારી પાસે અંકુરિત કરેલા દલિયા ન હોય તો તમે રેગ્યુલર દલિયા પણ લઈ શકો છો. સાથે મેં લીધું છે 3 ચમચી જેવું દહીં અને સાથે 1 લીટર અમૂલનું ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે. અહીં તમારે ફૂલ ફેટ ક્રીમનો જ ઉપયોગ કરવો. તો અત્યારે 1 લીટર દૂધ લીધું છે. હવે લોખંડની મોટી કડાઈ લેવાની છે. એમાં સૌથી પહેલાં 80થી 100 ગ્રામ જેવા દલિયાને શેકી લેવાના છે. મેં પહેલાં કીધું એમ આ ઘઉંને અંકુરિત કરીને ફાડા બનાવેલા છે. આ મેં ઓનલાઈન મંગાવ્યા હતા, પણ જો તમારી પાસે એ ન હોય તો રેગ્યુલર ફાડાનો પણ ઉપયોગ કરી શકો છો. વધારે પડતા મોટા અને જાડા ફાડાનો ઉપયોગ ન કરવો, મીડિયમ જે ફાડા હોય એનો ઉપયોગ કરવાનો. હવે આપણે આને શેકી લીધા છે, તમે જોઈ શકો છો કલર સફેદ થઈ ગયો છે અને આને આમ જ કડાઈમાં ઠરવા દઈશું. તો ગેસ આપણે અહીં બંધ કરી દીધો છે અને દલિયા ઠરી ગયા છે. તો હવે આ દલિયામાં આપણે દહીં મેળવવાનું છે. તો 3 ચમચી જેવું મીડિયમ ખાટું દહીં લીધું છે. ટૂંકમાં દહીં આપણે એવું લેવાનું છે કે આપણે જે દૂધ ઉમેરીએ એ ફાટી જવું જોઈએ. એટલે વધારે પડતું ખાટું પણ નહીં અને વધારે પડતું મોડું પણ નહીં, જેથી દૂધ છે એ સરસ રીતના ફાટી જાય. તો હવે આ દહીંને દલિયામાં મિક્સ કરી દઈશું અને સાથે જે આપણે 1 લીટર દૂધ લીધું છે ને એ ઉમેરી દેવાનું છે અને હવે ગેસને ચાલુ કરી દેવાનો છે. અને ધીરે ધીરે દૂધ ઉકળવાનું ચાલુ થઈ જાય તો થોડું દૂધ ઉમેરીને ફાડાને પહેલાં મિક્સ કરી લઈશું. અહીં થોડા ઘણા ગાંઠા રહી જાય ને તો ચિંતા કરવાની જરૂર નથી, એ એની મેળે જ ઓગળી જશે. તો બધું દૂધ ઉમેરી દીધું છે અને ગેસની હાઈ ફ્લેમ ઉપર દૂધને ઉકળવા રાખી દીધું છે. તો હવે ધીરે ધીરે ચલાવતા રહીશું અને જેમ જેમ દૂધ ઉકળે એમ જે ફાડા આપણે ઉમેર્યા છે એ બફાતા જશે. આ મીઠાઈ આપણે ટ્રેડિશનલ રીતના બનાવી રહ્યા છે, એટલે વાર તો લાગશે, મહેનત થશે, પણ જ્યારે મીઠાઈ તૈયાર થશે ને ત્યારે એનો સ્વાદ અલગ જ લેવલનો હશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે દૂધને ઉકાળવા રાખી દીધું છે અને દૂધમાં 2-3 ઉફાણા પણ આવી ગયા છે. પણ પ્રોપર રીતના ફાટી જાય એ માટે આપણે થોડો એવો ફટકડીનો ટુકડો ઉમેરીશું, જેથી દૂધમાં એકદમ સરસ રીતના દાણો પડી જાય. તો બસ આટલો જ ફટકડીનો ટુકડો ઉમેરી દેવાનો છે, જેથી દૂધમાં સરસ દાણા પડી જાય. તો બસ હવે થોડી વારમાં જ દૂધમાં દાણો પડી જશે અને ઘઉંના ફાડા સાથે બફાતા પણ જશે. તો ધીરે ધીરે ઉકળતા દૂધ ઘણું ખરું ઉકળી ગયું છે, દાણો પણ સરસ પડી ગયો છે અને ઘઉંના ફાડા એ ઘણા ખરા બફાઈ ગયા છે. પણ હજુ આપણે આમાં અડધો લીટર જેવું દૂધ ઉમેરીશું એટલે માવો સરસ થાય. આપણે અહીં ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને સાથે સતત ચલાવતા પણ રહેવાનું છે, જેથી નીચે ઘઉંના ફાડા છે એ બેસી ન જાય. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ઘઉંના ફાડા છે એ નીચે બેસી જતા હોય છે, તો એ નીચે ચોંટી ન જાય એ માટે તમારે સતત તવીથો ચલાવતા રહેવાનું. અહીં તમે જોઈ શકો છો દૂધમાં સરસ દાણો પડી ગયો છે, એકદમ ક્રમલી ટેક્સચર આવી ગયું છે. તો હજુ સરસ માવો થાય એ માટે આપણે અડધો લીટર જેવું દૂધ ઉમેરીશું. અત્યારે દૂધમાં ફાડા છે એ 60થી 70% જેવા ચડી ગયા છે, પણ હજુ દૂધમાં જેમ જેમ ફાડા ગરમ થતા રહેશે એમ પ્રોપર રીતના ચડી જશે અને દૂધનો માવો બનતો જશે. સાથે હવે આપણે આમાં ખાંડ પણ ઉમેરી દઈશું. તો અહીં મેં 150 ગ્રામ જેવી ખાંડ લીધી છે. આ કથ્થઈ કલરની દેશી ખાંડ છે, જે માર્કેટમાં તમને ઇઝીલી અવેલેબલ હોય છે. તો જો તમને મળે તો ઠીક છે, નહીંતર તમે સાદી ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો આજે મારી પાસે હતી તો મેં આ ઉમેરી દીધી છે, જેથી મીઠાઈનો કલર એકદમ સરસ રીતના કથ્થઈ કલરનો થઈ જાય. તો અહીં મેં 150 ગ્રામ જેવી ખાંડને ઉમેરી દીધી છે. હવે સાથે અહીં આપણે 50 ગ્રામ જેવું ઘી ઉમેર્યું છે. તો અત્યારે આટલું ઘી એ પૂરતું છે. તો 50 ગ્રામ જેવું ઘી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. તો ઘી અહીં તમને દેખાઈ રહ્યું છે ઉપર જ છે. હવે જેમ જેમ આ દૂધ ઉકળતું જશે એમ ઘી મિક્સ થતું જશે. સાથે હવે કેસરી કલરનો થોડો ફૂડ કલર પણ ઉમેરી દઈશું, એટલે મીઠાઈનો કલર છે ને એ સરસ આવે. અત્યારે હાલ પૂરતો 2 ચપટી જેવો ઉમેર્યો છે, જો વધારે આગળ જરૂર પડશે તો આપણે ઉમેરીશું. હવે બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે.
બસ હવે આ દૂધને આપણે લો ફ્લેમ ઉપર ઉકાળ્યા જ કરવાનું છે. હવે ઘણાને એમ થશે કે હાઈ ફ્લેમ ઉપર કેમ નહીં, તો હાઈ ફ્લેમ ઉપર તમે આ દૂધને ઉકાળવા જશો ને તો ખૂબ જ છાંટા ઉઠશે અને એ છાંટા તમારી ઉપર પડી શકે છે અને તમે દૂધને ઉકાળી નથી શકતા. તો લો ફ્લેમ ઉપર જેમ જેમ ઉકળતું જશે એમ ધીરે ધીરે દૂધ બળતું જશે અને દૂધનો માવો થતો જશે. તો આ માવાની પ્રોસેસ થતાં લગભગ 1 કલાક જેવો ટાઈમ થશે. તો એકદમ ધીરજ રાખીને કલાક માટે ગેસની લો ફ્લેમ કરી દેવાની છે અને વચ્ચે વચ્ચે તમારે તવીથો ચલાવતા રહેવાનું છે, જેથી ઘઉંના ફાડા છે એ બેસી ન જાય. હવે તમે જોઈ શકો છો ઘણું ખરું દૂધ બળી ગયું છે, દાણો પણ સરસ પડ્યો છે અને સાઈડમાં જે દૂધ ચોટતું જાય છે એને પણ ઉખેડીને આપણે દૂધમાં મિક્સ કરતા જવાનું છે. તો તમે જોઈ શકો છો દૂધમાં સરસ દાણો પડી ગયો છે અને દૂધનો માવો થવા લાગ્યો છે. તો જુઓ, અહીં મેં હાઈ ફ્લેમ કરી છે અને તમે જોઈ શકો છો દૂધમાં એકદમ ઉભરો આવે છે અને છાંટા ઉડે છે. તો આ છાંટા છે એ બહાર ઉડીને આવે છે, જેથી તમે હાઈ ફ્લેમ ઉપર નથી કરી શકતા. તો હવે ગેસની લો ફ્લેમ ઉપર જ જેટલું દૂધ દેખાય છે એટલું દૂધને બાળવાનું છે. અત્યારે લગભગ અડધી કલાક જેવું થઈ ગયું છે અને ઘણું ખરું દૂધ બળી ગયું છે. ફરી અડધી કલાક સુધી આપણે રાહ જોવાની છે અને દૂધને બાળવાનું છે. હવે ફરી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો ઘણું ખરું દૂધ બળી ગયું છે અને ઘટ્ટ થઈ ગયું છે. તો સાથે અહીં આપણે એલચી પાવડર ઉમેરી દેવાનો છે. તો અડધી ચમચી જેવો એલચી પાવડર ઉમેરી દઈશ એટલે સરસ સુગંધ આવે. સાથે તમને જે ગમે એ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. તમારે જેટલા નાખવા હોય એટલા તમે નાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ્સ અને એલચીનો પાવડર ઉમેરી મિક્સ કરી લેવાનું છે અને સતત ચલાવતા રહેવાનું છે. તમે અહીં જોઈ શકો છો જેટલું આપણે ઘી ઉમેર્યું એ બધું શોષાઈ ગયું છે. અત્યારે ગેસની ફ્લેમ લો જ છે. હજુ આપણે હાઈ ફ્લેમ કરીશું તો છાંટા ઉડી શકે છે, એટલે હું ફરી લો ફ્લેમ કરીને 15 મિનિટ માટે આને કૂક કરીશ. અહીં તમે જોઈ શકો છો મિશ્રણ ઘટ્ટ બની ગયું છે, એટલે હવે એને સતત ચલાવતા રહેવું પડશે લો ફ્લેમ ઉપર, કારણ કે હજુ જે અંદર પરપોટા થાય છે એનાથી તમને છાંટા ઉડી શકે છે. એટલે એકદમ દૂધ બળી જાય, માવો થવા લાગે ત્યાર પછી જ તમે એને હાઈ ફ્લેમ ઉપર કરવાનું છે, જેથી મીઠાઈનો કલર પણ સરસ આવે અને ફટાફટ માવો તૈયાર થઈ જાય. હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે, એટલે ટોટલ 1 કલાક પછી આપણે અહીં જોઈએ છીએ તો બધું દૂધ બળી ગયું છે. મિશ્રણમાં પરપોટા થાય છે પણ એના છાંટા ઉડી રહ્યા નથી. તો હવે ગેસની હાઈ ફ્લેમ કરી નાખીશું અને આ મિશ્રણને સતત ચલાવવાનું છે. હાઈ ફ્લેમ ઉપર આપણે સતત ચલાવીશું એટલે જેટલો પાણીનો ભાગ છે, દૂધનો ભાગ છે, એ હજી બળી જશે અને પ્યોર માવો જ તૈયાર થશે અને માવામાંથી ઘી છૂટું પડી જાય એટલું આપણે મિક્સ કરતા રહેવાનું છે. આ મિશ્રણ ચલાવતા તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. હાઈ ફ્લેમ હોવાથી ઘઉંના ફાડા છે એ તરત જ નીચે બેસવા લાગશે. તો થોડું આપણે ઘી ઉમેરી દઈશું એટલે ચલાવતા ફાવે અને મિશ્રણ છે એ ચોટી ન જાય. તો આટલું જે આપણે ઘી અત્યારે નાખ્યું છે એ નીકળી જ જવાનું છે, એ હવે મીઠાઈમાં રહેશે નહીં. પણ આપણે ઘી ઉમેરીએ ને તો મિશ્રણ ફટાફટ સહેલાઈથી ફરી શકશે અને તળિયે ચોટી નહીં જાય. બસ હવે 1 સેકન્ડ માટે પણ તવીથાને મૂકવાનો નથી અને સતત ચલાવતા રહેવાનું છે. ગેસની હાઈ ફ્લેમ છે તો સતત ચલાવતા હવે મને 10 મિનિટ થઈ ચૂકી છે, પણ મને થોડો કલર ઓછો લાગી રહ્યો છે, તો ફરી 3 ચપટી જેવો કલર હું ઉમેરી રહી છું. કલરને પાણીમાં ઓગાળીને ઉમેરવો, જેથી સરસ રીતના મિક્સ થઈ જાય. બસ હવે બધું સારી રીતના મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે જેટલું ઘી ઉમેર્યું એ હવે બધું ફરી શોષાઈ ગયું છે. પણ હવે 1 મિનિટ માટે પણ તવીથાને મૂકવાનો નથી, સતત ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ છે. તો હવે આમાંથી જે આપણે ઘી ઉમેર્યું એ બધું છૂટું ન પડી જાય, ઘી બહાર ન આવે ત્યાં સુધી આપણે આ મિશ્રણને સતત ચલાવવાનું છે. ફરી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ દાણેદાર લાગી રહ્યું છે. હવે થોડું થોડું ઘી પણ છૂટું પડી રહ્યું છે. તો ઘણા લોકો આ મીઠાઈમાં કોકો પાવડર ઉમેરે છે ડાર્ક કલર આવે એ માટે, પણ અત્યારે આ જે કલર આવ્યો છે એ સરસ આવી ગયો છે, તો કોકો પાવડર ઉમેરવાની જરૂર નથી. જે ટ્રેડિશનલ મીઠાઈ બને છે ડોડા બરફી, એમાં કોકો પાવડર ઉમેરાતો નથી હોતો, પણ જેને ઇન્સ્ટન્ટ બનાવી છે, જેને આટલું બધું ચલાવવું નથી, એ લોકો કોકો પાવડર ઉમેરીને મિક્સ કરી નાખતા હોય છે, જેથી એમાં ઇન્સ્ટન્ટ આવો કલર આવી જાય. પણ આપણે ટ્રેડિશનલી જ ઉકાળીને બનાવ્યું છે, માવો સરસ બન્યો છે, તો આપણે કોકો પાવડર નહીં ઉમેરીએ. બસ હવે તમે જોઈ શકો છો અહીં ઘણું બધું ઘી છૂટું પડી ગયું છે. મિશ્રણ એવું થઈ જવું જોઈએ કે તમે તવીથાથી મિશ્રણને ચલાવો ને તો તવીથા સાથે જ ગોળ ફરતું રહેવું જોઈએ અને પેનને છોડી દેવું જોઈએ. તો એની મેળે જ પેનને છોડી દેશે અને તવીથા સાથે જ મિશ્રણ ફરતું રહેશે.
તો જુઓ આપણું મિશ્રણ એવું જ થઈ ગયું છે, આમાં જરાય બિલકુલ મોઇસ્ચર નથી, પાણીનો ભાગ નથી, દૂધનો ભાગ નથી. તો આ મીઠાઈ ઘણા દિવસો સુધી સારી રહેશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી આ મીઠાઈ હવે તૈયાર થઈ ગઈ છે. ઘી છૂટું પડી જાય, તમને ઘી દેખાઈ રહ્યું હશે, તો ઘી આટલું છૂટું પડી જાય તો બસ મીઠાઈ તૈયાર છે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ટ્રેમાં કાઢી લઈશું. તમારે આ મિશ્રણમાં ટોપરું ઉમેરવું હોય ને તો એ પણ ઉમેરી શકાય. ડોડા બરફીમાં ટોપરું પણ ઉમેરાય છે, પણ મારી પાસે જે ટોપરું હતું એ થોડું ખોરું લાગી રહ્યું હતું, તો મેં નથી ઉમેર્યું, કારણ કે ટોપરું જો સારું ન હોય તો તમારી મીઠાઈ બગડી જાય છે. તો આ રીતના આપણે ડોડા બરફી તૈયાર કરી લીધી છે. હવે અહીં તમે જોઈ શકો છો ઘી છૂટું પડી ગયું છે અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. તો બસ હવે આ મિશ્રણને આપણે ટ્રેમાં કાઢી લઈશું. અહીં વધારાનું ઘી છે એ ટ્રેમાં સ્પ્રેડ થઈ જશે, પછી આપણે કાઢી લઈશું. તો હવે આપણે ડોડા બરફીને સ્પ્રેડ કરી દીધી છે અને ઉપર ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈએ. હવે આ ડોડા બરફીને 5 થી 6 કલાક માટે જામવા રાખી દઈશું. એ તરત જ જામી જાય છે, પણ 5 થી 6 કલાક રાખીએ તો એનું પ્રોપર ટેક્સચર આવી જાય છે. હવે આ ડોડા બરફીને ઢાંકીને રાખી દઈશું, પછી આપણે કટ કરી લઈશું. તો જુઓ હવે ડોડા બરફી સરસ જામી ગઈ છે અને આપણે પીસ પણ પાડી લીધા છે. તો જુઓ કેટલા સરસ પીસ પડ્યા છે, સાથે એકદમ દાણેદાર અને માવાવાળી છે, અને મોઢામાં મૂકો ને તો દાંત વગરના પણ ખાઈ શકે એટલી સોફ્ટ થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? તમે પણ દિવાળીમાં બહારથી મીઠાઈ ખરીદવાને બદલે ઘરે જ આટલી સરસ મીઠાઈ તૈયાર કરી શકો છો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય ને, તો લાઈક અને શેર જરૂરથી કરજો. સાથે અમારી ચેનલ કિચન સિરીઝને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.